लैंड ग्रेबिंग एक्ट अंतर्गत अल्पेश ठाकुरे पुरावा साथ त्रण भूमाफियाओं नाम निकली जाहरात। गणेश मेरिडियन ना कल्पेश पटेल, गैलेक्सी ग्रुप ना उदय भट्ट अने भाविक देसाई सामे कर्या आक्षेप। अल्पेश ठाकुरे अगाउ भूमाफियाओं ना नाम जाहिर करवानी करी हती जाहरात। अल्पेश ठाकुरे भूमाफियाओं ना नाम जाहिर कर्या होवानो कर्यो दावो, त्यारे बीजी तरफ मुख्यप्रधान रूपाणीए कह्यु कोईपण पीड़ित व्यक्ति जिला कलेक्टर ने अरजी करी शके छे, त्यारे तेनी फाइल राज्य सरकार पासे आवशे, त्यारे सरकार चोक्कसथी करशे कार्यवाही। ઉત્તરાયણની ઉજવણીને લગતો મુદ્દો પહોંચ્યો ગુજરાત હાઈકોર્ટ। ઉત્તરાયણની ઉજવણી પર રોક લગાવવાની માંગને લઈને હાઈકોર્ટમાં કરાઈ પિટિશન। મહામારીના સમયમાં સંપૂર્ણ રોક લગાવવાની માંગ। મહેસાણામાં દૂધસાગર ડેરીની ચૂંટણીનો ધમધમાટ, આવતીકાલે યોજાશે ચૂંટણી। આજે પ્રચાર પ્રસારનો આખરી દિવસ, જેલમાં રહેલા વિપુલ ચૌધરી ખેરાલુ સતલાસણા બેઠક પરથી લડશે ચૂંટણી। ખેરાલુ સતલાસણા બેઠક પર વિપુલ ચૌધરી સામે સરદાર ચૌધરી વચ્ચે બેઠક। વિપુલ ચૌધરી સામે મેદાને પડેલા સરદાર ચૌધરી દૂધસાગર ડેરીમાં થયેલા ભ્રષ્ટાચારને હથિયાર બનાવી ચૂંટણી જંગના મેદાનમાં ઉતર્યા। દૂધસાગર ડેરીમાં વિપુલ ચૌધરીએ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ લગાવી રહ્યા છે। બે તરફ વિપુલ ચૌધરી સમર્થિત ઉમેદવાર કૌભાંડના તમામ આરોપોને નકારી રહ્યા છે। વિપુલ ચૌધરીને બદનામ કરવા રાજકીય ષડયંત્રનો લગાવ્યો વળતો આરોપ। વિપુલ ચૌધરી સમર્થિત મંડળીને ચૂંટણી લડવાની પરવાનગી, દશાવાડા એકતા મહિલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને મળી મંજૂરી, નાગવાસણ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં પ્રતિનિધિને પણ પરવાનગી। સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની વ્યવસ્થાપક સમિતિની 18 બેઠકની યોજાનારી ચૂંટણી માટે વર્તમાન ભાજપ શાસકોની પેનલના ઉમેદવારો જાહેર થતાં ભાજપમાં ભડકો। માજી ધારાસભ્ય સહિત અન્ય આગેવાનોએ ચૂંટણીની દર્શાવી તૈયારી। સુરતમાં ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણી પહેલા ભાજપમાં જ આંતરિક વિરોધ, ભાજપની યાદી સામે ભાજપમાં જ વિરોધ। બારડોલીના દીપક પટેલે પોતાને ભાજપની પેનલમાંથી કર્યા અળગા। સુરત જિલ્લામાં મહુવાના અનવલ ગામે શાકભાજીના વેપારીઓએ દર્શાવ્યો વિરોધ। કોરોનાની ગાઈડલાઈનને કારણે અન્ય સ્થળે ખસેડાતા વેપારીઓએ રોષ વ્યક્ત કર્યો। વેપારીઓ અનવલ ગ્રામ પંચાયત બહાર ધરણા પર બેઠા। સુરત કાપડ માર્કેટની અંદર ટેમ્પો માટે પ્રવેશ બંધી, ટ્રાફિકની સમસ્યાને ઉકેલવા માટે પોલીસે કર્યો નિર્ણય। દૈનિક 4000થી વધુ વાહનોની થાય છે અવરજવર। 145 માર્કેટની હજારો દુકાનમાં કાપડ લેવા મૂકવા માટે આવતા ટેમ્પોથી થાય છે ટ્રાફિકની સમસ્યા। સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના રાસકા ગામે ભાજપના આગેવાનો જોડાયા કોંગ્રેસમાં। તાલુકાના પૂર્વ પ્રમુખ, પૂર્વ સદસ્ય સહિત અંદાજે 30થી વધુ હોદ્દેદારો બીજેપીમાં જોડાતા ભાજપને પડ્યો ફટકો। કેન્દ્રીય ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાત પ્રવાસે, અમદાવાદ એરપોર્ટ પર જેપી નડ્ડાનું કરાયું ભવ્ય સ્વાગત। મુખ્યપ્રધાન રૂપાણી, નીતિન પટેલે કર્યું ઉડમકડાભેર સ્વાગત। ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશના હોદ્દેદારો સાથે જેપી નડ્ડાએ કરી બેઠક। મુખ્યપ્રધાન વિજય રૂપાણી, નીતિન પટેલ અને સીઆર પાટીલ સાથે બેઠક કરી। બેઠકમાં રાષ્ટ્રીય મહામંત્રી બીએલ સંતોષ, વી સતીશ પણ રહ્યા હાજર। રાજકોટમાં લેન્ડ ગ્રેબિંગની નોંધાય પ્રથમ ફરિયાદ। કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર ઉર્વશી બાજાડેજાના પતિ સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ। વાવડી ગામની જમીન પર ગેરકાયદે કબજો કર્યો હોવાની જિલ્લા કલેક્ટરને મળી હતી ફરિયાદ। પોલીસે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરના પતિ સહિત બેની કરી ધરપકડ। આણંદના ઉવારસદમાં આરએસએસ સમન્વય બેઠકની તૈયારીઓ શરૂ। આવતીકાલથી 3 દિવસ માટે યોજાશે સમન્વય બેઠક। સંઘ વડા મોહન ભાગવત બેઠકમાં રહેશે હાજર। રાજકોટના લોધીકાના ખીરસરા ગામે જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ અને મહામંત્રીનો અભિવાદન કાર્યક્રમ યોજાયો, જેમાં સાંસદ મોહન કુંડારિયા, ધારાસભ્ય લાખા સાગઠિયા અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉમટ્યા। કાર્યક્રમમાં કોવિડના નિયમોનો સરેઆમ ભંગ થયો હોવાનું પણ મળ્યું જાણવા મળ્યું।